કોન્ફિડન્સ બિલકુલ ઝીરો થઈ ગયેલું જ્યારે મારી સિચ્યુએશન હતી હેરની. જ્યારે બી કોઈ ફોટો ગ્રુપમાં કાઢતા હતા તો હું સાઇડ લાઈન થઈ જતો હતો બીકોઝ હું પોતાને જ એક્સેપ્ટ નહોતો કરી શકતો. પછી મેં જ્યારે DNCCની વિઝિટ કરી અને જીગી સામે હતા ત્યારે એમણે મને કોન્ફિડન્સ આપ્યો કે એક વખત ટ્રાન્સપ્લાન્ટ સર્જરી કરાવો, એના પછી રિઝલ્ટ જુઓ. તમારા કોન્ફિડન્સ બી વધી જશે પ્લસ પોઝિટિવ કોન્ફિડન્સ આવી જશે. એટલે મેં પછી ઓન ધ સ્પોટ ડિસિઝન લીધું વિધિન અ વીક એન્ડ મેં સર્જરી બી કરાવી એન્ડ આફ્ટર અ 2 યર આ મારું રિઝલ્ટ બિફોર લુક છે, રાઈટ? Yes. તમારું 2 years બિફોર. વાવ, વોટ અ ટ્રાન્સફોર્મેશન. બહુ સરસ. શું વાત છે. સેટિસ્ફાઈડ છો હા. રિઝલ્ટથી? હવે સેટિસ્ફાઈડ છું હા. અને પ્લસ DNCC ક્લિનિકનું ફોલો રેગ્યુલર ટ્રીટમેન્ટ બધું પ્રોપર છે અને સ્ટાફનું લાઈક બિહેવિયર બી બહુ પ્રોપર છે, કોઈ પ્રોબ્લેમ નહીં થાય. Wow, very nice. So let us just see how is your hair. Wow, very very nice, huh? દવા ચાલુ છે સાહેબ અત્યારે? દવાઓ બધી? હા, મિનોક્સિડિલ. અચ્છા, મિનોક્સિડિલ. અને બીજી પેલી ગોળી છે એ? ના એ નહીં. એ ગોળી, ઓકે. આપણે એ ગોળી બી ચાલુ કરી દેશું હવે. હા ને? એ ગોળીથી છે ને તમારા જેટલા વાળ છે ને અત્યારે એ ટકી રહેશે 10 થી 15 વર્ષ સુધી. એન્ડ ધેટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. તો તમે એ બી ચાલુ રાખો, ઓકે? સો થેન્ક યુ સો મચ. થેન્ક યુ. This is for you. Now અમે તમને આ ગિફ્ટ આપી શકીએ છીએ કારણ કે હવે તમારી પાસે વાળ છે. So sweet. Thank you so very much.